So in the last class આપણે જે PLC નો Unit-1 છે એ કરતા હતા introduction of PLCs બરાબર. last two lectures માં આપણે almost 50% જેવું ચેપ્ટર જે છે એ કવર કરી લીધું છે. હવે only two topics are remaining જે આજે આપણે કરી નાખીએ એટલે આપણે Unit-1 જે છે એ કમ્પ્લીટ. ઓકે, આજના દિવસમાં I will upload all the videos PLC ના lectures માં. Right, so Unit-1 is introduction of PLCs. Our chapter now we started with introduction of various process controls, right? Continuous process control, discrete process control, and composite process control. A definition and a concept so then we started with what is PLC. PLC no full form programmable logic controller, and then PLC su che exactly. Okay, so it is a programmable computing device that is used to manage electromechanical processes. All right, જે industries માં generally use થતી હોય છે. કોઈ પણ process industries છે જ્યાં તમારે process ને automatic બનાવવી છે, manufacturing plant છે કે કોઈ process industry છે ત્યાં તમારે automation ની requirement છે. So at that time you need a controller. Okay, જેમાં તમે કોઈ program upload કરો છો. What is a program? Program is a set of instructions. Okay, એ જે set of instructions છે એ processor એને run કરશે અને એના ઉપરથી એને ખબર પડશે કે આગળ શું કમાન્ડ આપવો. બરાબર, સાદી ભાષામાં કહીએ તો આ જોઈ કંટ્રોલર નું કામ. ઓકે, there is a input and there is a output કોઈ પણ પ્રોસેસ નું. તો ઇનપુટ આવે છે પણ આપણે આઉટપુટ ડિઝાયર્ડ લેવલ ઉપર રાખવું છે, એક ફિક્સ લેવલ ઉપર રાખવું છે કે મને આજ પર્ટિક્યુલર મને આજ આઉટપુટ જોઈએ છે, રાઈટ? સો ફોર ધેટ આઈ નીડ અ કંટ્રોલર. ઓકે, મને એક પર્ટિક્યુલર આઉટપુટ જોઈએ છે, સો ફોર ધેટ આઈ નીડ અ કંટ્રોલર. એને ડિઝાયર્ડ લેવલ ઉપર મેન્ટેન કરવા માટે આઈ નીડ અ કંટ્રોલર. બરાબર. સો પીએલસી જે છે એક રીતે કહીએ તો ઇટ ઇઝ એન ઇન્ડસ્ટ્રીયલ કમ્પ્યુટર. ઓકે, આ બધું આપણે થઈ ગયું છે ઓલરેડી લાસ્ટ ક્લાસમાં. then we did the types of PLC, fixed type, modular type and rack type. અલગ અલગ ટાઇપ્સ છે પીએલસી ની. ફિક્સ ટાઈપ એટલે જેમાં નંબર ઓફ આયોસ જે છે એ ફિક્સ હોય, મતલબ એના જેટલા પણ મોડ્યુલ્સ છે તમારા આખા પીએલસી ના એ બધા એક જ સિંગલ યુનિટમાં હોય. ઓકે, સો એને આપણે કહીએ છીએ ફિક્સ ટાઈપ ઓફ પીએલસી. આમાં જે મેન્યુફેક્ચરરે જે ડિઝાઇન કરેલી હશે પીએલસી એ એઝ ઇટ ઇઝ જ રહેશે. લેટર ઓન તમે એમાં ઇનપુટ આઉટપુટ મોડ્યુલ્સ આ તે કઈ એડ કરી શકશો નહીં. એ જે હશે સિંગલ યુનિટ યુ કેન યુઝ ઇટ એઝ ઇટ ઇઝ. then there is modular type of PLC. એમાં આપણે નંબર ઓફ ઇનપુટ એન્ડ આઉટપુટ જે છે ચેન્જ કરી શકીએ by adding modules. Okay, and then there is rack type of PLC. Rack type of PLC means what? એવી PLC કે જેમાં જે બધા મોડ્યુલ્સ જે જેટલા બી કમ્પોનન્ટ્સ છે એ બધા સેપરેટ હશે. ઓકે, there will be separate modules for all the components અને એને બધાને આપણે ભેગા કરીએ છીએ by mounting them on a rack અને એક સિંગલ યુનિટ બને છે. આને કહીએ છીએ આપણે rack type of PLC. આ ટાઈપની PLC માં તમે n નંબર ઓફ ઇનપુટ આઉટપુટ જે છે એડ કરી શકો છો. ઓકે, પીએલસી ના મેન્યુફેક્ચરર્સ કયા કયા છે, બ્રાન્ડ્સ એ આપણે લિસ્ટ આઉટ કરેલી. then we did the block diagram of PLC. ફર્સ્ટ ચેપ્ટર નો બહુ બેઝિક વસ્તુ છે આ પીએલસી નો બ્લોક ડાયાગ્રામ. સો યુ કેન એક્સપેક્ટ કે એક્ઝામ માં પૂછાશે જ. ઓલરાઈટ, આ છે તમારો પીએલસી નો બ્લોક ડાયાગ્રામ. પછી આપણે સમજાતા પીએલસી આર્કિટેક્ચર કે પીએલસી માં મેઇન કઈ કઈ વસ્તુ છે એનું આર્કિટેક્ચર આપણે સમજાતા. એન્ડ ધેન આપણે પીએલસી નું વર્કિંગ બી જે છે આમાં જ સમજી લીધું હતું. ઓકે, કે પીએલસી નું વર્કિંગ કઈ રીતના હોય છે. then we also completed the advantages and disadvantages of PLC કે પીએલસી જે છે એના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજીસ શું છે. ઓકે, અહીં સુધી આપણું થઈ ગયું હતું. પીએલસી ના એડવાન્ટેજીસ માં આપણે શું લિસ્ટ આઉટ કરેલું કે ઇટ ઇઝ રિલાયબલ, એનું પ્રોગ્રામિંગ ચેન્જ કરવું ઈઝી છે, પાવર કન્ઝમ્પશન એનું લો છે, મેન્ટેનન્સ ઈઝી છે અને ઓપરેટર ઇન્ટરફેસ જે છે એ પણ ઈઝી છે. આપણે આટલું એડવાન્ટેજીસ માં જોયું હતું. એન્ડ ડિસએડવાન્ટેજીસ માં એક સૌથી મોટો ડિસએડવાન્ટેજ ઓર લિમિટેશન પીએલસી ની શું છે કે ઇટ ઇઝ અ પ્રોપ્રાઇટરી ડિવાઇસ. મતલબ કે એનો જે મેન્યુફેક્ચરર જે છે એની પાસેથી એના અમુક પાર્ટ્સ અને સોફ્ટવેર જે લીધા હોય તે બીજા મેન્યુફેક્ચરર સાથે કમ્પેટેબલ હોતા નથી જનરલી.
ઓકે, સો આપણે કોમ્બિનેશનમાં વાપરી શકાતું નથી કે એક મેન્યુફેક્ચરર પાસેથી આ મોડ્યુલ લીધું બીજા મેન્યુફેક્ચરરનું બીજું મોડ્યુલ તમે એની સાથે કોમ્બિનેશનમાં યુઝ કરી શકતા નથી. વાય? બીકોઝ ઇટ ઇઝ અ પ્રોપ્રાઇટરી ડિવાઇસ અને એના જે અમુક સોફ્ટવેર્સ હશે, અમુક પાર્ટ્સ હશે, એ જે તે મેન્યુફેક્ચરર છે એને એની ડિઝાઇન પ્રમાણે બનાવેલા હશે. કરેક્ટ? સો ફોર ધેટ રીઝન આ એક એની લિમિટેશન આવી જાય છે. દેન એનો જે પરફોર્મન્સ અને ફ્લેક્સિબિલિટી વધારવા માટે તમારે એમાં એક્સ્ટ્રા મોડ્યુલ્સ એડ કરવા પડે છે. તમારી જે એક્ઝિસ્ટિંગ પીએલસી છે એમાં તમારે એક્સ્ટ્રા હાર્ડવેર એડ કરવું પડે છે, ત્યારે જ તમે એમાં ચેન્જીસ કરી શકો છો. ઓકે, બરાબર? અહીંયા સુધી આપણે કરેલું. ટુડે વી આર સ્ટાર્ટિંગ પીએલસી સિલેક્શન ક્રાઇટેરિયા. સી, જો તમને એક્ઝામમાં 3 માર્ક્સ નો પૂછાય ને આ ક્વેશ્ચન કે પીએલસી નો સિલેક્શન ક્રાઇટેરિયા લખો, તો તમારે સિમ્પલી જે મેઇન પોઈન્ટ્સ છે ને એ જ તમારે લિસ્ટ આઉટ કરવાના હોય. ઓકે, તમારે સિમ્પલી જે મેઇન પોઈન્ટ્સ છે એટલા લિસ્ટ આઉટ કરવાના. યુ ડોન્ટ હેવ ટુ રાઇટ ઇન ડિટેલ. મેં આ ડિટેલમાં લખ્યું છે જસ્ટ આપણે સમજવા માટે. તમને એક્ઝામમાં સપોઝ 3 માર્ક્સ નો પૂછાય છે કે લિસ્ટ આઉટ સિલેક્શન ક્રાઇટેરિયા ઓફ પીએલસી, જ્યારે લિસ્ટ આઉટ વર્ડ આવે ને ત્યારે આપણે ખાલી જે મેઇન પોઈન્ટ હોય ને એ જ લખવાનું. આ યાદ રાખજો એક્ઝામમાં. જ્યારે તમને પૂછે કે લિસ્ટ આઉટ ધ PLC સિલેક્શન ક્રાઇટેરિયા, સો એટ ધેટ મોમેન્ટ તમારે ખાલી જે મેઇન પોઈન્ટ છે એ જ લખવાના. ઓકે, એમાં લાંબા લાંબા પેરેગ્રાફ લખવાની જરૂર નથી. So PLC selection criteria નો first point is number of input and output. આ તો બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણને જ્યારે આપણે આપણી કઈ એપ્લિકેશન માટે પીએલસી વાપરવાની છે, ઓકે, તો એ એપ્લિકેશન માટે આપણી પાસે જે પીએલસી જે છે એના નંબર ઓફ ઇનપુટ અને આઉટપુટ જે છે એટલા સફિશિયન્ટ હશે કે નહીં હોય. સો ફોર ધેટ યુ નીડ ટુ નો કે હાઉ મેની inputs and outputs you require, you need, and according to that you select the PLC. So number of input and output, it is very important to know that the exact number of input and output that are going to be used in the process. બરાબર? PLC જે સિસ્ટમ જે છે it should have enough termination points to connect all signal and control lines of the process. Just imagine તમારો number of જે control lines જે છે એ વધારે છે, ઓકે, અને તમારી જે પીએલસી જે છે એના આયોની લાઇન્સ ઓછી છે, ઇનપુટ આઉટપુટ પોર્ટ ઓછા છે, તો તમે એમાં કઈ રીતના કનેક્ટ કરશો? ઓકે, સો બિફોર બાઇંગ ધ પીએલસી તમારે તમારી પ્રોસેસની કેટલી કંટ્રોલ લાઇન્સ છે ને શું રિક્વાયરમેન્ટ છે એના અકોર્ડિંગ તમારે પીએલસી બાય કરવાની. ઓકે, ધેન સેકન્ડ ઇઝ ધ ટાઈપ્સ ઓફ ઇનપુટ એન્ડ આઉટપુટ. કયા પ્રકારના ઇનપુટ અને આઉટપુટ? સિમ્પલી કહીએ તો આપણી પાસે બે જ ટાઈપ હોય. વી હેવ આઈધર ડિજિટલ ઓર વી હેવ એનાલોગ. ઓકે, તમારી પ્રોસેસમાં શું રિક્વાયરમેન્ટ છે, તમારી પ્રોસેસમાં હાઉ મેની ડિજિટલ એન્ડ એનાલોગ ઇનપુટ એન્ડ આઉટપુટ આર ધેર, તમને કેટલા સિગ્નલ તમારે ડિજિટલ છે અને તમારા એનાલોગ હશે. સો બેઝડ ઓન ધેટ તમારે પીએલસી માં પણ એ વસ્તુ કન્સિડર કરવાની. ઓકે, what type of IOs are needed, such as digital input like sensor, push button, or analog inputs like pressure and temperature. Okay, just like we consider output, digital outputs are relay, contactor, lamp, etc. આ બધા શું છે તમારા ડિજિટલ આઉટપુટ્સ છે. એન્ડ એનાલોગ આઉટપુટ કયા હોઈ શકે? તમારા ડ્રાઈવ હોઈ શકે, કંટ્રોલ વાલ્વ્સ હોઈ શકે. સો ડિપેન્ડિંગ ઓન યોર પ્રોસેસ રિક્વાયરમેન્ટ કે તમારી પ્રોસેસમાં ડિજિટલ કે એનાલોગ ઇનપુટ અને આઉટપુટ કયા છે, સો ડિપેન્ડિંગ ઓન ધેટ તમારે તમારી પીએલસી ના આયોસ કેને કેને સપોર્ટ કરી શકે છે, કેટલા ડિજિટલ ને સપોર્ટ કરે છે, કેટલા એનાલોગ ને સપોર્ટ કરે છે, એ તમારે જોઈને પછી પીએલસી સિલેક્ટ કરવાની. ઓકે, મેમરી એન્ડ પ્રોગ્રામિંગ રિક્વાયરમેન્ટ્સ. નાઉ ધીસ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર. આપણે જ્યારે પીએલસી નો બ્લોક ડાયાગ્રામ જોયો હતો ત્યારે આપણે એમાં એક મેમરી યુનિટ જોયો હતો, રાઈટ? તો મેમરી યુનિટ હતો અને એક પ્રોગ્રામિંગ યુનિટ હતો. મેમરી યુનિટ જે હતો એના બે પાર્ટ હતા. કયા કયા પાર્ટ હતા? તો કે એક પ્રોગ્રામિંગ મેમરી, ઓકે, યાદ છે? એક હતો તમારું મેઇન પ્રોગ્રામિંગ મેમરી જેમાં તમે તમારો પ્રોગ્રામ સેવ કરો છો એ, અને બીજી મેમરી છે તમારી ડેટા મેમરી જે તમને આઉટપુટ આપવામાં હેલ્પ કરે છે. સો વી હેવ ટુ મેમરીઝ, પ્રોગ્રામિંગ મેમરી એન્ડ ડેટા મેમરી. તો હવે તમે પ્રોગ્રામિંગ કરો છો, તમારું પ્રોગ્રામિંગ કેવું છે, શું રિક્વાયરમેન્ટ છે તમારી, અને મેમરી સાઇઝ એના અકોર્ડિંગ તમારે જોવી પડે. બરાબર? Memory size is normally related to the amount of input and output points required in the system. Okay. The other factor that affects the amount of memory required
is the control program that is to be installed. આપણો પ્રોગ્રામ કેવો છે કેવડો છે એને કેટલી મેમરી સાઇઝ જોશે એક્ઝિક્યુટ કરવા માટે બી સો ફોર ધેટ આપણે એ વસ્તુ જોવાની રહે કે મેમરી કેટલી છે આમાં ઓકે ક્લિયર so this is memory and programming requirement. Type of communication protocol. What kind of network or devices will the PLC be communicating with? કયા પ્રકારના નેટવર્ક કે devices જે છે એની સાથે તમારે PLC communicate કરવાની છે. So for that you need to just a minute. So for that એ વસ્તુને પણ આપણે કન્સિડર કરીને આપણે ચાલવાનું કે આપણી PLC જે છે એ કયા પ્રકારના communication protocols નો સપોર્ટ કરી શકે છે. Okay. Sometimes PLCs are equipped with communication ports, but others require additional communication modules. Okay. So for that type of communication protocol જે તમે જ્યારે સિસ્ટમ ડિઝાઇન કરી હોય ત્યારે તમે કયું ઇમ્પ્લિમેન્ટ કરવાના છો કયા કયા ડિવાઇસીસ છે એ ડિવાઇસીસ કયા પ્રકારના નેટવર્કને સપોર્ટ કરે છે કયા પ્રકારના કમ્યુનિકેશન પ્રોટોકોલ્સનો યુઝ કરે છે એના અકોર્ડિંગ પણ તમારે પીએલસી નું જોવાનું કે પીએલસી જે છે એને સપોર્ટ કરશે કે નહીં બરાબર સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ સ્પેસિફિકેશન્સ પીએલસી તમે જ્યાં માઉન્ટ કરો છો જ્યાં યુઝ કરો છો એની આજુબાજુનું જે એન્વાયરમેન્ટ છે એટમોસ્ફિયર છે એ કેવું છે એ પણ તમારે જોવાનું The plant can be in any location where environmental conditions also vary. Okay, so the PLC must be designed to withstand the surrounding environmental conditions. The conditions can be high or low temperature or varying humidity. Harsh environment conditions can damage the PLC and even have an effect on the performance of PLC. સીધી વાત છે કે આજુબાજુનું વાતાવરણ ભેજવાળું છે સૂકું છે ટેમ્પરેચર્સ બહુ હાઈ છે કે બહુ લો ટેમ્પરેચર્સ છે હાર્શ એન્વાયરમેન્ટ્સ છે તો એ બધાને ઇફેક્ટ પીએલસી ઉપર આવે અને અલ્ટિમેટલી એના પરફોર્મન્સ ઉપર આવે બરાબર અને અલ્ટિમેટ એનો ઇફેક્ટ દેખાશે તમારો જે મેન્યુફેક્ચર કરો તમારું જે પ્રોડક્શન છે એના ઉપર સો આજુબાજુનું એટમોસ્ફિયર કેવું છે એન્વાયરમેન્ટ કેવું છે એ જોઈને પણ તમારે પીએલસી સિલેક્ટ કરવાનું તમે એને ક્યાં માઉન્ટ કરો છો વોટ કાઇન્ડ ઓફ એન્વાયરમેન્ટ ત્યાં તમારી પીએલસી માઉન્ટ થવાની છે ઓકે then we have CPU requirement. PLCs are of different types like a process PLC and safety PLC. The scan rate of both PLCs are also different. Okay, scan rate કોના પર ડિપેન્ડ કરતું હોય છે તો કે CPU પર. Okay, so before ordering the PLC તમારે જોવાનું કે એનો scan rate શું છે. It is very important to know the scan rate of the PLC. Okay, તો CPU requirements જે છે એ પણ તમારે કન્સિડર કરવાનું. Application requirements of PLC. અમુક જે PLCs હોય છે એની અંદર લાઇબ્રેરીઝ હોય છે લાઇબ્રેરીઝ મીન્સ વોટ એની અંદર પ્રી પ્રોગ્રામ્ડ સોફ્ટવેર્સ મતલબ કોડ્સ હોય છે ફોર ડિફરન્ટ કન્ડિશન્સ ફોર ડિફરન્ટ પ્રોસેસીસ અમુક લાઇબ્રેરીઝમાં પ્રોગ્રામ્સ જે છે એ સ્ટોર્ડ હોય છે ઓકે તો જો તમને કોઈ સ્પેશિયલ ટાઈપનો પ્રોગ્રામ જોતો હોય તમારી એપ્લિકેશન માટે તમારે એનું ક્યાં યુઝ કરવાનું છે એના માટે અને એવી કોઈ પીએલસી મળે જેની અંદર ઓલરેડી પ્રોગ્રામ પ્રી લોડેડ છે તો તમારે એ પ્રકારની પીએલસી સિલેક્ટ કરવાની તો શું થઈ જાય તમારું પ્રોગ્રામિંગ જે છે ઈઝી થઈ જાય ટાઈમ બચી જાય કરેક્ટ સો એપ્લિકેશન રિક્વાયરમેન્ટ્સ ઓફ પીએલસી જે છે એ આપણે એ પણ કન્સિડર કરવાનું ઓપરેટર ઇન્ટરફેસ નાઉ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઓપરેટર ઇન્ટરફેસ કેવું છે તમારી પીએલસી એ બહુ જરૂરી છે ઓકે ધ પ્લાન્ટ ઓપરેટર નીડ્સ ટુ રન different processes or machines from one place okay and for such cases a graphical display is needed. For such human machine interface HMI જે આપણે સાંભળેલું જશે ક્યાંક ને ક્યાંક human machine interface okay so in this case operator interface કેવું easy છે કેવું છે એ important છે જાણવું તમારી પીએલસી નું ઓકે બરાબર કારણ કે ઓપરેટર જે છે એની પાસે એક મશીન નહીં હોય he will be having n number of machines to control from one place so for that operator interface તમારી પીએલસી નું કેવું છે એ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે in that case okay and the last point is vendor support vendor મતલબ જે મેન્યુફેક્ચરર છે જેની પાસેથી તમે પીએલસી ખરીદો છો એ તમારા vendor okay so if you installed the PLC and encountered a problem that cannot be solved by plant engineers then in this situation PLC vendor support is very important કોઈ local issue આવે છે તમારા PLC માં at that time તમે એને જે engineers જે છે ત્યાં અવેલેબલ એ લોકો એને સોલ્વ કરે છે બટ જો ઇન કેસ એનાથી નથી થતું સો એ સિચ્યુએશનમાં જે વેન્ડર જે છે
જ્યાં જે લોકોએ જે એન્જિનિયર્સે ડિઝાઇન કરેલું છે એટ ધેટ ટાઈમ એ લોકોનો સપોર્ટ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે ટ્રબલ શૂટિંગ માટે. ઓકે, સો વેન્ડર જે છે એ પ્રોપર સપોર્ટ આપતો હોય એના તરફથી તો એ બહુ જરૂરી થઈ જાય છે. ઓકે, the vendor must be having a large customer base, a strong team to troubleshoot in case of problems, and be easy to communicate with. Past experience of vendors helps a lot in deciding a proper vendor. બરાબર, તો આ છે તમારા પીએલસી સિલેક્શન ક્રાઇટેરિયા. લિસ્ટ આઉટ કરવાના હોય તો નંબર ઓફ ઇનપુટ આઉટપુટ, ટાઈપ ઓફ ઇનપુટ આઉટપુટ, memory and programming requirement, type of communication protocol, surrounding environment specifications, CPU requirement, application requirement of PLC, operator interface and vendor support. આટલા પોઈન્ટ્સ જે લિસ્ટ આઉટ કરેલા છે એ તમારે યાદ કરવાના રહેશે. જનરલી તમને એક્ઝામમાં લિસ્ટ આઉટ કરવાનું જ કહેશે. આ ડિસ્ક્રિપ્શન તો મેં તમને સમજાવવા માટે લખેલું છે. આમાં એક્ઝામમાં જનરલી આપણે લિસ્ટ આઉટ જ કરવાનું હોય, સિલેબસમાં પણ લિસ્ટ આઉટ કરવાનું જ કીધું છે. તો તમારે આજે મેઇન પોઈન્ટ્સ જે છે 1 2 3 4 5 6 7 8 અને 9 પોઈન્ટ્સ લિસ્ટ આઉટ કરેલા છે. એ 9 પોઈન્ટ્સ જે છે તમારે લિસ્ટ કરી દેવાના. જનરલી 3 માર્ક્સમાં આવો ક્વેશ્ચન પૂછાઈ જાય એવી શક્યતા હોય છે. બરાબર. Then we have applications of PLC in industries. ઇન્ડસ્ટ્રીની અંદર PLC ને આપણે ક્યાં ક્યાં એપ્લિકેશન જોઈ શકીએ છીએ. આ તો આઈ ગેસ તમે લોકો વિધાઉટ એની મટીરિયલ પણ લખી જ શકો છો કે મેન્યુફેક્ચરિંગ એન્ડ પ્રોડક્શન ઇન્ડસ્ટ્રીઝ જે હોય છે ત્યાં ઓટોમોબાઈલ ઓટોમેશનમાં, મોનિટરિંગ મશીન ટૂલ્સમાં, આ બધી જે અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ છે ત્યાં ઓટોમોબાઈલ ઓટોમેશન, કદાચ તમે કોઈ દિવસ ડિસ્કવરી ચેનલ કે એવું કંઈ જોતા હોય તેમાં ફેક્ટરી મેડ ને એ બધી અલગ અલગ પ્રોગ્રામ્સ આવે છે તેમાં એ લોકો બતાવે છે ઇફ યુ નો કે કાર પ્રોડક્શન ફેક્ટરી હોય મોટી તો ત્યાં રોબોટિક આર્મ હોય મોટા મોટા જે ઓટોમેટિકલી એનું કલરિંગ, કટિંગ, પોલિશિંગ એ બધું તમે કદાચ જોતા હશો. રોબોટિક આર્મ હોય મોટા મોટા. અમુક કંપનીઝ છે એબીબી તમે નામ સાંભળ્યું તો એ બધી કંપનીઝ જે છે દે આર પ્રોવાઇડિંગ ધીઝ રોબોટિક આર્મ્સ. ઓકે, સો એ જે બધા છે એ આર્મ્સ ને કંટ્રોલ કરવા માટે પીએલસી બહુ મહત્વનો રોલ છે એમાં. ઓકે, મેન્યુફેક્ચરિંગ એન્ડ પ્રોડક્શન ઇન્ડસ્ટ્રીઝમાં then we have monitoring machine tools, એના માટે પણ પીએલસી જે છે ઇમ્પોર્ટન્ટ છે. then we have steel industries. સ્ટીલ ઇન્ડસ્ટ્રી જે છે એમાં તો પીએલસી નો બહુ લાર્જ બેઝ છે એના યુઝનો. વાય બીકોઝ સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ જે છે એમાં તમે એનું બી ઘણી વાર ટીમનો રોબોટિક, અરે જે રોબોટ્સ હોય એ રોબોટિક મીન્સ જે રોબોટિક આર્મ હોય છે જે હાથ જેવું જ કામ કરે બટ ઇટ ઇઝ અ રોબોટ. તમે કોઈક દિવસ જોજો, જસ્ટ સર્ચ કરો રોબોટિક આર્મ, યુ વિલ સી. ઓકે, સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ જે છે જ્યાં સ્ટીલ મેન્યુફેક્ચરિંગ થાય છે, ઇફ યુ નો સ્ટીલ જે છે ને એના બહુ લાંબા લાંબા પેલા બનાવવામાં આવે છે એન્ડ દેન એને રોલ કરે છે ઇન ધ ફોર્મ ઓફ અ કોઇલ એન્ડ દેન ઇટ ઇઝ ટ્રાન્સપોર્ટેડ. તો આ જે આખી પ્રોસેસ છે એને ગેલ્વેનાઇઝ કરવું, આ તે એક એક જે પ્રોસેસ જે છે એના માટે ઓટોમેશનની હવે ઘણી રિક્વાયરમેન્ટ હોય છે અને એ બધામાં પીએલસી જે છે ઇટ પ્લેઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. then we have robotic automation. અત્યારે તમે ઘણી જગ્યાએ જોતા હશો રોબોટ્સ જે છે એ ઘણા બનાવવામાં આવે છે. ઘણી જે સારી સારી ઇન્સ્ટિટ્યૂટ્સ છે જેમ કે MIT છે, બરાબર, યુએસમાં જે છે, ઇવન આપણે ઇન્ડિયામાં પણ ઘણી બધી જગ્યાએ કોલેજીસમાં, ઇન્ડસ્ટ્રીઝમાં ઘણી બધી જગ્યાએ રોબોટ્સ જે છે અત્યારે બહુ બનાવે છે. બરાબર, તો ઇન ધેટ પીએલસી પ્લેઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. વાય બીકોઝ તમારે એને ઓટોમેટિક વર્ક કરાવવું છે. રોબોટ તમારો ઓટોમેટિક હાથ પગ ચલાવે છે, દોડે છે, ચાલે છે, તો એ બધા હાઉ ઇટ વિલ ડુ ઇટ નીડ્સ અ પ્રોસેસર. બરાબર, સો દેટ ઇઝ વાય વી નીડ પીએલસી ઇન ધેટ એઝ વેલ. ગ્લાસ ઇન્ડસ્ટ્રીઝ, પ્રિસિઝન કટિંગ જ્યાં આવે છે, લેઝર કટિંગ થતું હોય છે, એકદમ પ્રિસિઝન કટિંગ હોય છે. ઓકે, વોટર જેટ કટિંગ હોય છે, લેઝર કટિંગ હોય છે. તો આ જે બધું જે છે આટલું પ્રિસાઇઝ વર્ક જ્યાં હોય છે એ જગ્યાએ યુ નીડ અ પીએલસી. ઓકે, સો ઇન ગ્લાસ ઇન્ડસ્ટ્રીઝ પીએલસી જે છે એ પણ ઘણો ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. દેન વી હેવ ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ. નેટ જીઓ કે પછી ડિસ્કવરી આ બધી ચેનલ્સ ઉપર તમને ઘણી વાર જોવા મળતું હશે ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ. સપોઝ વેફર ઇન્ડસ્ટ્રીઝ જે છે જ્યાં વેફર બને છે, બરાબર, તો હવે કેવી એકદમ ઓટોમેટિક
પ્રોસેસ થઈ ગઈ છે બધામાં. રો મટીરિયલ આવે છે, વોશ થાય છે, પીલ થાય છે, ચોપ થાય છે, ફ્રાય થાય છે, અને સીધું એની પર મસાલો સ્પ્રિંકલ થઈ જાય છે, અને સીધું જે છે બેગ્સમાં પેક થઈને, વજન થઈને બેગમાં પેક થઈને આવી જાય છે. ઇવન જે બેવરેજ ઇન્ડસ્ટ્રીઝ જે છે, કોલ્ડ ડ્રિંક્સ, કોકોકોલા છે, પેપ્સી છે, બધું, તો એ બધાના પણ ઘણી વાર પ્લાન્ટ બતાવતા હોય છે. તો એમાં બી શું છે, ઓટોમેટિક બોટલ ફિલિંગ થાય છે કે આટલું અમાઉન્ટ જે છે એમાં, પછી ઓટોમેટિક એના જે કેપ્સ જે છે એ પણ બંધ થઈ જાય છે. ઓકે, સ્ટુડન્ટ્સ જે છે એ પણ એવા પ્રોજેક્ટ્સ બનાવે છે બેઝડ ઓન પીએલસી, ઓટોમેટિક બોટલ ફિલિંગ, ઓટોમેટિક કોફી મશીન, આ બધું. ઓકે, સો આ બધાની અંદર પણ પીએલસી જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ ધેન વી હેવ પેપર ઇન્ડસ્ટ્રીઝ. સી ધ હોલ પોઈન્ટ હિયર ઇઝ કે જ્યાં જ્યાં ઓટોમેશનની રિક્વાયરમેન્ટ હશે ત્યાં પીએલસી જે છે એનો રોલ આવી જ જશે. ઓકે, વેરેવર ઓટોમેશનની આપણે વાત કરીએ ત્યાં પીએલસી જે છે એ હશે જ. ઓકે, બીકોઝ આપણે પીએલસી ને શું કીધું, ઇટ ઇઝ એન ઇન્ડસ્ટ્રીયલ કમ્પ્યુટર. ઓકે, સો જ્યાં કમ્પ્યુટેશન એન્ડ ઓટોમેશન ની વાત આવશે ત્યાં પીએલસી ની એપ્લિકેશન હશે જ. એક્ઝામમાં પૂછાય, લિસ્ટ આઉટ એપ્લિકેશન ઓફ પીએલસી ઇન ઇન્ડસ્ટ્રીઝ. યુ કેન લિસ્ટ આઉટ ધીસ પોઈન્ટ્સ. ક્લિયર? ઓકે, ઓલરાઈટ, આઈ હોપ આજે તમને આટલું ક્લિયર થઈ ગયું હોય. આપણો લાસ્ટ ટોપિક છે આ ચેપ્ટર નો, નીડ ઓફ ઓટોમેશન ઇન ઇન્ડસ્ટ્રીઝ. ઓટોમેશન ની રિક્વાયરમેન્ટ શું છે? આઈ થિંક આ ક્વેશ્ચન આપણે ફર્સ્ટ સેમેસ્ટર થી ભણતા આવીએ છીએ કે ઓટોમેશન ની રિક્વાયરમેન્ટ શું છે. જ્યારે ઓટોમેશન નહોતું, ઓકે, ત્યારે મેજોરિટી વર્ક જે હતું એ મેન્યુઅલ હતું. ઓકે, મેન્યુઅલ હતું. પછી ધીમે ધીમે મશીન્સ ડેવલપ થયા, એમાં ચેન્જીસ આવ્યા, ઇવોલ્યુશન આવ્યું એમાં, બરાબર, ચેન્જ થયા, અપગ્રેડ થઈ ટેકનોલોજી. તો ધીમે ધીમે શું થયું કે મશીન્સ આપણે ઓટોમેટિક થતા ગયા. ઓકે, જ્યારે એ નહોતું ત્યારે રિલે ને એ બધા ઉપર ઓપરેશન બેઝડ હતું. જેમ જેમ ઓટોમેશન આવ્યું એનાથી ફાયદો શું થયો કે પેલી વસ્તુ તો તમારો જે ટાઈમ હતો એ સેવ થાય છે. ઓકે, ટાઈમ સેવ થાય છે. પછી તમારું જે પ્રોડક્ટ બને છે એની ક્વોલિટી અને ક્વોન્ટિટી બે ઇમ્પ્રુવ થઈ ગયા. ક્વોલિટી ઓફ પ્રોડક્શન, તમે જે કઈ બી પ્રોડક્ટ બનાવો છો એની ક્વોલિટી ઇમ્પ્રુવ થઈ છે વિથ ધ હેલ્પ ઓફ ઓટોમેશન. ઓકે, નંબર ઓફ પીપલ જેનું ઇન્વોલ્વમેન્ટ જોતું હોય ઇન સમ પર્ટિક્યુલર પ્રોસેસ એ ઓછું થઈ ગયું. તમે કંટ્રોલ રૂમમાં બેસીને પણ પ્રોસેસીસને કંટ્રોલ કરી શકો છો, રાઈટ? તો ઓટોમેશન આવવાથી આ એક ફાયદો થઈ ગયો છે કે તમારે એક સેફટી વાઇઝ એન્જિનિયર્સ જે પ્લાન્ટમાં બધી જગ્યાએ ફરી ફરીને કામ કરવું પડતું હતું, ઇવન એટ હેઝાર્ડસ બેસિસ, તો એ જે છે સેફટી વાઇઝ પણ એક ઇમ્પ્રુવમેન્ટ આવી ગયું. પ્રોડક્ટની ક્વોલિટી ઇમ્પ્રુવ થઈ ગઈ. પ્રોડક્ટની ક્વોન્ટિટી, જથ્થો, જે અમાઉન્ટ ઓફ પ્રોડક્ટ જે પહેલા મેન્યુફેક્ચર થતું હતું એ પણ વધી ગયું ઓટોમેશનના આવ્યા પછી, બરાબર. સો આ બધાના રીઝન્સના લીધે વી નીડ ઓટોમેશન ઇન ઇન્ડસ્ટ્રીઝ. મટીરિયલમાં થોડું ડિટેલમાં લખેલું છે, મેં તમને મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહી દીધો. આમાં તમે તમારી રીતે પણ લખી શકો છો ડિટેલમાં. ઇફ 3 માર્ક્સના ક્વેશ્ચન પૂછાય તો યુ કેન લિસ્ટ આઉટ ઓલ ધીસ પોઈન્ટ્સ અને એના ઉપર થોડું ડિટેલમાં તમે લખી શકો છો, બરાબર. ઓકે, સો અહીંયા થાય છે આપણું પીએલસી નું યુનિટ 1 કમ્પ્લીટ. ઓકે, ચેપ્ટર નંબર 1 જે છે તમારું અહીંયા પૂરું થઈ ગયું. નેક્સ્ટ ક્લાસમાં આપણે વિલ સ્ટાર્ટ ફ્રોમ ચેપ્ટર નંબર 2. જસ્ટ અ મિનિટ.